हेलो फ्रेंड्स, हूँ छू भावना राठौड़। रसोई की रानी चैनल में तमारू स्वागत है। आज आपणे बनावीशुं રીંગણ બટાકાનું શાક। એ પણ સ્વાદિષ્ટ અને ટેસ્ટી। જોઈ શકો છો કેટલું સ્વાદિષ્ટ શાક બન્યું છે। તો ચાલો રીંગણ બટાકાના શાકની સામગ્રી જોઈ લઈશું। તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ। રીંગણ બટાકાનું શાક જે ગુલાબી રીંગણ આવે છે તે મેં મોટા મોટા સમારી લીધા છે અને ધોઈ લીધા છે સારા પાણીએ ને એક નંગ બટાકું લીધું છે। બટાકું મેં ઓછું લીધું છે। લસણને મેં ટીચી લીધું છે। 2 થી 3 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું। 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું। સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું। અડધી ચમચી હળદર ઉમેરીશું અને પાણી ઉમેરી અને મસાલો તૈયાર કરી લઈશું આપણે। તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે શાકનો। એક કુકરમાં તેલ ગરમ થવા મૂકી દઈએ। 3 થી 4 પડી જેટલું તેલ મૂકીશું અને હવે રાઈ સાતળી લઈશું। રાઈ સાતળાઈ ગઈ છે। હિંગ ઉમેરી લઈશું ચપટી। કઢી પત્તાની ઉમેરી લઈશું અને જે મસાલો તૈયાર કર્યો છે તેને ઉમેરી લઈશું। મસાલાને સારી રીતે સાતળી લઈશું। જ્યાં સુધી પાણી ના બળે ત્યાં સુધી આપણે મસાલાને સાતળીશું। તો જોઈ શકો છો આપણું બધું જ પાણી બળી ગયું છે અને તેલ ઉપર આવી ગયું છે। આપણો મસાલો પણ એકદમ સરસ સાતળાઈ ગયો છે। તો આ રીતે મસાલો બનાવવાથી સરસ મસાલો સતળાઈ જાય છે। હવે સમારેલું શાકભાજી ઉમેરી લઈએ રીંગણ બટાકાને અને બરાબર મિક્સ કરી દઈએ। આ રીતે શાક બનાવવાથી શાક એકદમ ટેસ્ટી બને છે અને સ્વાદિષ્ટ પણ લાગે છે। થોડી વાર સાતળીશું। હવે તેમાં 1 નંગ ટામેટું કટિંગ કરીને ઉમેરી લઈશું। બરાબર મિક્સ કરી લઈએ। 2 થી 3 મિનિટ સુધી સાતળીશું જેથી કરીને આપણું શાક ફટાફટ થઈ જાય। 1 થી 2 સીટીમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે। હવે પાણી ઉમેરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને 2 સીટી વગાડી લઈશું। તો 2 સીટી થઈ ગઈ છે। જોઈ લઈએ આપણું શાક બન્યું કે નહીં। તો જોઈ શકો છો રીંગણ બટાકાનું શાક કેટલું સ્વાદિષ્ટ બન્યું છે। તો ચાલો સર્વ કરી લઈએ રીંગણ બટાકાના શાકને। તો આ રેસીપી તમે પણ બનાવો અને મને કોમેન્ટ કરો કેવી લાગી આ રેસીપી। જો તમને મારો વિડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર। આજે બસ આટલું જ। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ।